કારેલા મતલબ કારેલાનું નામ પડે ને એટલે ઘણા બધાને એવું થાય કે કારેલાનું શાક તો એકદમ કડવું હોય, ના ભાવે. પણ ચોક્કસથી ભાવે જો આ રીતે બનાવો તો ચોક્કસથી ભાવશે. તો અહીંયા આપણે સિંગદાણાનો ભૂકો આ રીતે ક્રશ કરીને લીધેલો છે. 5 ચમચી સિંગદાણાના ભૂકો લઈ લઈશું અને 5 ચમચી આપણે બેસન શેકેલો લઈ લઈશું. ત્યાર પછી આમચૂર પાવડર એ પણ 2 ચમચી, 2 ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર, ગરમ મસાલો 1 ચમચી, સફેદ તલ અને એ જ રીતે વરિયાળી પણ 1 ચમચી અને કસૂરી મેથી, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા, હળદર અને એ જ રીતે જે સ્પાઇસી મરચું આવે છે એ પણ 1 ચમચી એડ કર્યું છે. બધા મસાલાને આપણે બરાબર થોડું એવું મિક્સરની અંદર ફેરવી લઈશું. હવે આમાં છે ને આ મસાલાની અંદર 1 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દઈશું ને 1 ચમચી આમાં ગોળ પણ એડ કરી દઈશું, કારણ કે આમાં જે છે આપણે આમચૂર પાવડર 2 ચમચી એડ કર્યો છે અને આમચૂર પાવડર એડ ન કરો તો લીંબુનો રસ એડ કરવો. અને આ રીતે આપણે કારેલા લઈ લઈશું. હવે એકદમ કુમળા નાની સાઈઝના કારેલા છે અને હા, બેસન શેકેલો અને સિંગદાણા પણ શેકેલા છે અને બેસનની જગ્યાએ ગાંઠિયા હોય તો પણ ચાલે, તો ગાંઠિયા લઈ શકો. હવે આ રીતે કારેલાને નોર્મલ એવું આપણે ઉપરથી આ રીતે છાલને થોડી એવી ઉતારી દઈશું અને ત્યાર પછી આ કારેલાને કટ લગાવી દઈશું. તો દરેક ઘરની અંદર આમ જોઈએ ને તો કારેલામાં મોસ્ટ ઓફ જો ઘરના ફેમિલીમાં 5 જણ હોય અથવા તો 3 જણ હોય તો 2 જણ તો ના જ ખાતા હોય. મતલબ ટેસ્ટ કર્યા વગર પણ એવું કહેતા હોય કે કડવું લાગે છે. એટલા માટે જો આ મેથડથી બનાવશો તો જે કારેલા છે એ ક્યારેય કડવા નથી બનતા અને જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે એવા એકદમ સરસ એવું આ કારેલાનું શાક બને છે ને આમ પણ હેલ્થ માટે પણ સારું છે. તો અઠવાડિયામાં 2 વખત તો અવશ્ય આ શાક ખાવું જોઈએ અને ના ભાવતું હોય તો પણ ભાવવા માંડે છે. હવે આ રીતે કટ લગાવી અને આપણે અંદરના જે કાંઈ બિયા છે એ બધા કાઢી દઈશું. જો આ અંદરનું છે ને એકદમ સરસ આપણે કાઢી નાખેલું છે. કડવાશ મોસ્ટ ઓફ એની અંદર વધારે હોય છે, તો આ રીતે અંદરનો બધો જ ભાગ આપણે કાઢી નાખેલો છે અને હવે આને પાણીની અંદર 1 થી 2 વાર આ રીતે વોશ કરી લઈશું. ત્યાર પછી પાણીને નિતારીને આપણે સાઈડમાં મૂકીશું. હવે તમને થશે કે આટલા જેવા કારેલા, પણ એમાં એવું છે કે ઘરમાં 2 જણ છીએ, એમાં પણ 1 જણ તો ક્યારેય પણ ટેસ્ટ નથી કર્યું છતાં પણ એમ કહે છે કે કારેલા નહીં, કડવા લાગે છે. એટલા માટે કઈ રીતે એને ટેસ્ટ કરાવવું એવું છે. તો આ માત્ર મારા માટે જ કારેલા બને છે એટલે ઓછી ક્વોન્ટિટી છે. અને મસાલો છે એ મેં વધારે બનાવ્યો છે કારણ કે ઘણા બધા ભરેલા શાકની અંદર આ મસાલો ચાલી જાય છે. હવે અહીં આપણે અડધી ચમચી નમક લઈ લઈશું, અડધી ચમચી હળદર લઈ લઈશું. બંનેને એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું ને ત્યાર પછી જે કારેલા છે એની અંદર આ બધું જે હળદર અને મીઠું છે એને આપણે ભરી દઈશું. હવે કારેલાનું જે શાક છે ને એ 2 રીતે બને છે. એક તો કારેલા આ રીતે આપણે હળદર મીઠામાં બોળી અને 10 થી 15 મિનિટ અથવા તો તમારી પાસે ટાઈમ હોય તો 1 કલાક રહેવા દેશો તો આમાંથી જે બધી કડવાશ છે એ પાણી બનીને દૂર થઈ જશે. મતલબ મીઠાવાળા થશે એટલે એની જે કડવાશ હશે એ બધું પાણીમાં છૂટી જશે અને એકદમ સરસ કડવાશમાંથી એકદમ સરસ એવા કારેલા બની જશે. અને એક કારેલા એ રીતે આપણે બનાવીએ છીએ કે આ રીતે મસાલો ભરી અને પછી કુકરની અંદર આપણે વિસલ પાડીએ છીએ અને આ થોડું ડિફરન્ટ આપણે બનાવવાના છે. તો વિડીયો અંત સુધી જોજો. એકદમ સરસ એવા કારેલાની રેસીપી આપી છે અને ગમે તો શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે આ બધા કારેલાને આપણે 1 કલાક રાખ્યા હતા, ત્યાર પછી આમાં 1 થી 1.5 ગ્લાસ પાણી મૂકીને આ ઢોકળિયાની અંદર આપણે 1 લીંબુની સ્લાઇસ પણ એડ કરી દઈશું અને ઉપર આ રીતે ઢાંકણ બંધ કરીને થોડીવાર સ્ટીમ લેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે મસાલો છે આ કારેલાને એકદમ સરસ નિતારી અને આનું જુઓ બધું જ પાણી જે કાંઈ કડવાશનું પાણી હશે ને એ બધું નીકળી ગયું છે. અને હવે આ કારેલાને આપણે એકદમ સરસ સાફ કરી લઈશું ને ત્યાર પછી જ આપણે મસાલો અંદર ભરીશું. હવે આ રીતે પાછું પણ આપણે એને વોશ કરી દઈશું જેથી કરીને જે પણ કડવાશ આની અંદર હશે ને એ બધી જ લગભગ નીકળી જશે. અને સાથે આપણે આમચૂર પાવડર અને ગોળ એડ કર્યો છે તો એકદમ ખાટું મીઠું આ શાક બને છે અને નામની પણ કડવાશ રહેતી નથી જો મસાલો આ રીતે બનશે તો. હવે આને આપણે મસાલો ભરી દઈએ. મસાલો ભર્યા પછી આને આપણે સ્ટીમ કરી લઈશું. તો આ રીતે દબાવી અને એકદમ સરસ આપણે ફૂલે ફૂલ મસાલો ભરી લઈશું. અને આ જે મસાલો છે ને ઘણા બધા શાકની અંદર આપણે ઉપયોગ થાય છે એટલે
કોઈ પણ શાક જો ભરવાનું હોય ને તો આ મસાલો એકદમ સરસ એવો ટેસ્ટ આપે છે. અને જે ભીંડી હોય છે એને પણ ભર્યા વગર પણ આ મસાલાની અંદર જો બનાવવામાં આવે તો ખૂબ જ સરસ એવું ભીંડીનું શાક પણ બને છે. તો આ રીતે આપણે બધા જ કારેલા ભરી લઈશું અને પછી આપણે સ્ટીમ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમે મારા વિડીયો જોતા હોય, મારી ચેનલ પર જો કદાચ તમે નવા પણ આવ્યા હોય તો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક શેર પણ કરી દેજો. કોમેન્ટ કરીને જણાવજો કે કેવું બન્યું છે કારેલાનું શાક. હવે આ રીતે આપણે પાણી એકદમ સરસ સ્ટીમ થઈ ગયું છે અને ત્યાર પછી આ રીતે કાણાવાળા એક છીબાની અંદર આપણે જેમ ઢોકળિયું હોય એ જ રીતે આપણે આને સ્ટીમ કરી લઈશું. ઢોકળિયાની અંદર ઉપરથી એનું ઢાંકણ બંધ કરી દઈશું અને આને આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરીશું. અને 20 મિનિટ થાય અને ત્યાર પછી આ રીતે ચેક કરશું તો એકદમ સરસ આપણા કારેલા છે કૂક થઈ ગયા છે, પૂરી રીતે એકદમ સરસ ચડી ગયા છે. અને આ જ રીતે બીજી પ્રોસેસ એ હોય છે કારેલામાં કે આપણે આ કારેલાનો મસાલો જે કારેલામાં ભર્યો ત્યાર પછી કૂકરની અંદર ડાયરેક્ટ વઘાર કરી અને કારેલા નાખીને થોડું નાકે બરાબર પાણી એડ કરી અને કારેલાને એક વિસલ પાડી દઈએ તો પણ આટલા જ કૂક થઈ જાય છે. પણ આમાં થોડો ટેસ્ટ અલગ આવે છે. અને આ જે કારેલા છે ને બન્યા પછી એકદમ ડ્રાય રહે છે, એટલે કે એકદમ છૂટા છૂટા કોરા કોરા રહે છે. ને પહેલાં કારેલામાં થોડો એવો અંદર લિક્વિડી રસો બને છે ને થોડી એવી મરચીઓ રહે છે. આ થોડું ડ્રાય રહે છે. તો આ કારેલા વધારે ભાવે છે. હવે આને આપણે વઘાર કરી દઈશું. વઘારમાં અહીંયા 1 થી 2 ચમચી તેલ મૂકી દઈશું. રાઈ, જીરું, હિંગ, હળદર અને લસણની બારીક બારીક 5 કળી લઈને બારીક એકદમ ટુકડામાં કાપેલું છે. લસણ પણ આપણે એડ કરી દઈશું. અને લસણ એડ કર્યા પછી થોડું સતળાય એટલે આપણા જે કારેલા છે એ આની અંદર આપણે એડ કરી દઈશું. અને હવે આ કારેલાને તેલમાં થોડા ઉપર નીચે કરી અને પછી જે આપણે મસાલો બનાવ્યો ને એમાંથી આપણે આ અડધો ચમચો ભરીને આ મસાલો પણ આની ઉપર ભભરાવી દઈશું અને પછી આપણે 2 ચમચા આમાં પાણી એડ કરી દઈશું. અને આ ટાઈમે એકદમ ફટાફટ આ શાક બની જાય છે. અહીંયા વધારે કૂક કરવાનું હોતું નથી. છતાં પણ જો તમારે વધારે આને એકદમ લિક્વિડી બનાવવું હોય ને કૂક કરવું હોય તો આમાં ઉપરથી થાળી મૂકીને થાળીમાં પાણી મૂકી અને 5 મિનિટ રહેવા દેશો તો એકદમ સરસ એવા કારેલા બની જશે. અને આ શાક બન્યા પછી ઉપરથી આ રીતે આપણે થોડા એવા લીલા ફ્રેશ કોથમીરના પાન પણ ભભરાવી દઈશું ને એકદમ સુપર ટેસ્ટી કારેલાનું શાક તૈયાર છે. ના ખાતા હોય એ પણ ખાશે એવું એકદમ સુપર ટેસ્ટી આ શાક બને છે. તો એકવાર ટ્રાય ચોક્કસ કરજો અને ગમે તો શેર કરી દેજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે આને આપણે બહાર કાઢી લઈશું. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરો ને ત્યારે નોટિફિકેશન ઓલ દબાવજો જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું તો તે તમને તરત મળી શકે. તો ફરી પાછા મળીશું એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.